સો વોટ્સઅપ ગાઈઝ, તમે કેમ છો? હું છું ધૈર્ય ડીકે આર્ટ ગેલેરી ચેનલમાંથી. અને મેં જે હમણાં ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરેલી હતી એને તમે બધાએ બહુ સારો લાઈક કરી છે, પ્રેમ આપ્યો છે, તેના માટે ખૂબ ખૂબ આપનો ધન્યવાદ. હવે તમે એ વિડીયો માટે મને ઘણા લોકોએ રિક્વેસ્ટ કરેલી છે કે તમે વિડીયો કઈ રીતના બનાવ્યો અને અમને પણ શીખ્યો. તો આ વિડીયો તમારા માટે. લેટ્સ સ્ટાર્ટ. તો હવે આ વિડીયો બનાવવા માટે પહેલા તમારે એક ટ્રાયપોડની જરૂર પડશે, અથવા તો કોઈક મારા જેવો હરામી ફ્રેન્ડ હોય તો પણ એને પણ લઈ શકો છો તમે. હવે ટ્રાયપોડ પર મોબાઈલ રાખીને આ તો હરામી ફ્રેન્ડને કહી દેવાનું કે મોબાઈલ પકડીને ઊભો રહી ગયા, અને મેં બાજુમાં અરે પણ મારા જેવા હરામી તો મેં કે તારા જેવા હરામી કીધા. ડિસ્ટર્બન્સ ચાલે એ ફ્રેન્ડને કહી દેવાનું. અને આ વિડીયો બાજુમાં શો થઈ રહ્યો છે એ પ્રમાણે તમે વિડીયો ઉતારી લ્યો. પછી નેક્સ્ટ શું કરવાનું એ હવે જોવો. તો હવે તમારે એક એપ્લિકેશન એના માટે ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે કાઇન્ડ માસ્ટર, અને એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં દીધેલી છે, ત્યાંથી જાઓ અને ડાઉનલોડ કરી લો. આ કાઇન્ડ માસ્ટર એપ માં પ્લસ બટન 9:16 મીડિયામાં જઈ અહીંયાથી તમે સિલેક્ટ કરી લો તમારો રેકોર્ડ કરેલો વિડીયો. તો આ છે આપણો વિડીયો, એક્સપોર્ટ કરી દીધો છે. ત્યાંથી આપણે પોઝ આપવાનું શરૂ કરીએ છીએ, ત્યાં આપણે આપી દેવાનું રહેશે. પછી ટ્રીમ કરી દેવાનું, એટલે કે સ્પ્લિટ કરી દેવાનું, બે ભાગમાં એને વેચી દેવાનું. અને પાછળની ક્લિપ છે એને સ્લો મોશન કરી નાખવાનું. સ્લો મોશન કરવા માટે તમારે એ ક્લિપ સિલેક્ટ કરો. નીચે સ્પીડ કંટ્રોલ આપેલ છે, સ્પીડ કંટ્રોલ પર ક્લિક કરી અને 0.5 કે 0.25 તમને જેમ ઠીક લાગે તે પ્રમાણે કરી શકો છો. એકવાર ક્લિપ જોઈ લઈએ. તો હવે આપણે મ્યુટ કરી દઈશું. બીજું સ્ટેપ, ક્લિપને આપણે મ્યુટ કરી દેવાની. પછી હવે તમારે એના માટે ડાઉનલોડ કરવાના રહેશે અલગ અલગ લેયર્સમાં, જેમ કે થંડર થતી, વીજળી થતી હોય એવો વિડીયો તમારે ડાઉનલોડ કરવાના છે, ગ્રીન ઇફેક્ટ વાળા અથવા તો બ્લેક સ્ક્રીન વાળા, જે હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. જેમ તમારી પાસે છે આ ડાઉનલોડ, જે આ થંડર વાળો વિડીયો છે, ડ્રેગ એન્ડ ડ્રોપ કરીને એને આમાં લઈ લો, અંદરની બાજુ આપણા વિડીયોમાં લઈ લ્યો. ક્લિપ પર સિલેક્ટ કરીને તમારે તે એડજસ્ટ કરી લ્યો. ઓપેસિટી લો કરીને જોઈ લેવાનું પહેલાં તમારી સ્ક્રીન કેટલે સુધી આવે છે. એવા તડાકા ભડાકા થાય છે, જેમ કે આ અત્યારે થવાની છે વીજળી. ઓકે, આ ભાઈ માથે આવે છે. તો આપણે હવે સ્ક્રીન પર જઈશું, સિલેક્ટ કરીને પછી બ્લેન્ડિંગ, એમાંથી એને ઓવરલે જે થઈ ગયું છે. અને આ ક્લિપને કલર એડજસ્ટમેન્ટ કરીને ડાર્ક કરી દેવાનું, નીચેની ક્લિપ પ્રમાણે મેળવી દેવાની. મળી ગયા પછી જોઈ લઈએ આપણે.
આના પર તમારે બીજી જે ડાઉનલોડ કરશો તમે એમાં બીજી અલગ અલગ કેટલી વેરાયટીની વીજળીઓ આપેલી છે તેમાં તમે જુઓ એટલે બીજી વીજળી એ જ પ્રમાણે કલર એડજસ્ટમેન્ટ તમારી રીતે જોઈને તમારા વિડીયો પ્રમાણે કલર એડજસ્ટમેન્ટ જોઈને તમારે કરવાની રહેશે અને ફાઇનલ વિડીયો એનો આવો કંઈક બનશે. તમારે ત્યાં અનટાઇટલ 1 2 3 ગમે તે હોઈ શકે છે. ત્યાંથી પછી શેર બટન પર ક્લિક કરવાનું રહેશે અને રિઝોલ્યુશન ફૂલ HD સુધી છે આમાં 1080p 480 9020 x 1080. અગર તમારી પાસે હાઈ એન્ડ ડિવાઇસ છે તો તમારે એટલી બધી સુધી આવશે. મારી પાસે બજેટ ડિવાઇસ છે એટલે મારે 1080p સુધી આવે છે. તો 1080p અને 30 fps પર હું એને એક્સપોર્ટ કરીશ. બીટ રેટ એને 10 mbps 20 mbps કરી નાખી 20 MB નો વિડીયો આપણો એક્સપોર્ટ ટૂંક જ સમયમાં થઈ જશે. એક્સપોર્ટ થતાં કાંઈ બહુ બધી વાર નથી લાગતી, ટૂંક જ સમયમાં એક્સપોર્ટ થઈ છે. જે સારામાં સારી વાત અત્યાર સુધી મને લાગી છે આ કાઇન માસ્ટર. તમે ડાઉનલોડ કરો તમને વાપરવાની ખૂબ જ મજા આવશે. તમે આખા વિડીયોની પ્રોસેસ જોઈ લીધી હશે કઈ રીતે બનાવો, અને હું એવી આશા કરું છું કે તમને આ મારી વિડીયો ગમ્યો હશે અને તમે સમજી શક્યા હશો કે આવી રીતના વિડીયો તમે કઈ રીતના બનાવી શકો. હવે ફાઇનલ ક્લિપ તે વિડીયોની આવી રહી છે, ત્યાં ફાઇનલ ક્લિપ આવે ત્યાં સુધીમાં મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને જો આ તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને આખા ગુજરાતમાં ટ્રેન્ડિંગમાં કરી નાખો. પણ તોય થોડોક તો સપોર્ટ કરો યાર ગુજરાતી માણસને, ઇતના તો બનતા હે બોસ. આ વિડીયો આવે ને આવે છે ઓન ધ વે છે, એ વિડીયો આવે ત્યાં સુધીમાં તમે શું કરો, નીચે લાલ બટન આપેલ છે, એ લાલ બટન ઉપર તમે ઠેકડા મારો, ઢીકા મારો, ટિકટોકના વિડીયો બનાવો, ગમે કરો, એ માર નથી જોવાનું. એ લાલ બટન મારે ગ્રે થઈ જવું જોઈએ. આ એક મારી વિનંતી છે, પ્લીઝ સબસ્ક્રાઇબ માય ચેનલ. આવજો.